વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં બધાનું સ્વાગત છે. આપણે આજની કામની વાતનો વિષય છે હોમ લોન વિશે, જેમાં આપણે જોવાના છે કે હોમ લોન માટેની બેસ્ટ બેંક કઈ છે અને બેસ્ટ બેંક સુધી આપણે પહોંચવા માટે કયા કયા ફેક્ટરની કમ્પેરિઝન કરવી જોઈએ. આ મુદ્દે આવતા પહેલા આપણે સૌથી પહેલા હોમ લોનના બેનિફિટની વાત કરીએ તો સૌથી પહેલો અને સૌથી મોટો બેનિફિટ છે કે આપણે ડ્રીમ હોમની ખરીદીમાં સરળતા કરી આપે છે. એટલે કે આપણે 10 થી 20% રકમ ભરીને જ આપણું ડ્રીમ હોમ ખરીદી શકીએ છીએ, જેની રકમ આપણે 25 થી 30 વર્ષે ચૂકવવાની હોય છે. બીજો સૌથી મોટો ફાયદો છે કે હોમ લોનમાં જેટલું ઇન્ટરેસ્ટ હોય છે તેટલું ઓછું ઇન્ટરેસ્ટ અન્ય કોઈ લોનમાં હોતું નથી. અત્યારે વ્યાજ દર થોડોક વધી ગયો છે, તેમ છતાં હોમ લોન જેટલું ઇન્ટરેસ્ટ આપણને કોઈ અન્ય બેંકમાં જ મળતું નથી. આથી સૌથી ઓછું ઇન્ટરેસ્ટ હોમ લોનને સૌથી વધારે આકર્ષક બનાવે છે. ત્રીજો મુદ્દો છે કેપિટલ એપ્રિસિએશનનો, એટલે કે હોમ લોન લઈને જે આપણે ઘર ખરીદીએ છીએ અને તેને કારણે આપણે આ ઘરનો ભાવ પણ વધતો હોય છે, તેનો પણ આપણે સાથે સાથે ફાયદો મળે છે. આની ચર્ચા આપણે કઈ પ્રકારની લોન લેવી જોઈએ તેના એક વિડીયોમાં પણ કરેલી કે હોમ લોન આપણે જે લઈએ છીએ અને તેના કારણે જે ઘર ખરીદીએ છીએ તેમાં 5 થી 6% તો આપણો ભાવ વધતો જ હોય છે, અને ઘર ખરીદવાના કારણે જે આપણું ભાડું બંધ થાય છે તે 2 થી 3% હોય છે. આથી 8-9% તો આપણને ડાયરેક્ટ કેપિટલ એપ્રિસિએશન મળી શકે છે. હોમ લોનનો ચોથો ફાયદો છે ટેક્સ બેનિફિટ. જો આપણે હાયર ટેક્સ સ્લેબમાં હોઈએ તો ટેક્સ બેનિફિટ આપણને ખૂબ આકર્ષે છે, અને જો આપણે પૈસાની જરૂર ન હોય તો પણ આપણને હોમ લોન લેવા માટે પ્રેરે પણ છે. કેમ કે હોમ લોનમાં આપણને જે કેપિટલ આપણે ભરીએ છીએ દર વર્ષે હોમ લોનમાં તે 1.5 લાખ સુધી આપણને જૂની રેજીમ પ્રમાણે ATCમાં પણ લાભ મળે છે. સાથે સાથે આપણા જે EMIમાં જે ઇન્ટરેસ્ટના સેક્શનમાં આપણા પૈસા જાય છે તેનું પણ આપણને 2 લાખ સુધીનું 24B સેક્શન હેઠળનું ડિડક્શન મળે છે. આથી ઓવરઓલ આપણે દર વર્ષે 3.5 લાખનું ડિડક્શન મળી શકે છે. અને જો આપણે 30%ના સ્લેબમાં હોઈશું તો આ લાભ 1 લાખ કરતાં પણ વધી જવાનો છે. કેમ કે જો આપણે 30%ના સ્લેબમાં છીએ અને જો 3.5 લાખ ઉપર 30%નો ટેક્સ ગણીએ અને તેની ઉપર 4%નો સરચાર્જ ગણીએ તો આ બધો ટેક્સ 1,09,200 જેટલો થાય છે. આથી જો આપણે હાયર ટેક્સ સ્લેબમાં છીએ તો આપણે પૈસાની જરૂર ન હોય તો પણ આપણે હોમ લોન લેવી જોઈએ આપણા પ્રથમ ઘરની ખરીદી કરવા માટે. ત્યાર પછીનો બેનિફિટ છે રીપેમેન્ટ ટેન્યુર બાબતે. એટલે કે હોમ લોનમાં જેટલો આપણને ટેન્યુર મળે છે તેટલો ટેન્યુર લગભગ કોઈ પણ બેંકમાં હોતો નથી. 25-30 વર્ષ સુધીની આપણે હોમ લોન લઈ શકીએ છીએ. ત્યાર પછીનો છઠ્ઠો ફાયદો છે લોન ટ્રાન્સફર ફેસિલિટી બાબતે. એટલે કે હોમ લોનને આપણે એક બેંકમાંથી બીજી બેંકમાં અથવા તો આપણે NBFCમાં ટ્રાન્સફર પણ કરી શકીએ છીએ. જો આપણે કોઈ પણ બેંકમાં આપણને યોગ્ય સર્વિસ મળતી નથી અથવા તો ઇન્ટરેસ્ટ રેટ જો માર્કેટ રેટ પ્રમાણે ઘટી ગયું છે પરંતુ આપણી લોનનો હાયર ઇન્ટરેસ્ટ રેટ છે તો આપણે બીજી બેંકમાં ટ્રાન્સફર પણ કરી શકીએ છીએ. હા, અહીંયા આપણે પ્રોસેસિંગ ફી આપવાની થાય છે, પરંતુ આપણે આ ફી આપીને આપણા વ્યાજદરને ઘટાડી શકીએ છીએ જો માર્કેટ રેટમાં ઓછા વ્યાજે આપણને લોન મળતી હોય. આપણા લિસ્ટમાં બેનિફિટ નંબર 7 ઉપર આવે છે કે આપણે હોમ લોનનો ઉપયોગ કરીને આપણે ક્રેડિટ સ્કોરને પણ આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. હોમ લોનનો ટેન્યુર ખૂબ લાંબો હોય છે. આ ટેન્યુર દરમિયાન જો આપણે નિયમિત હોમ લોન ભરતા હોય તો આપણું ક્રેડિટ સ્કોર સારો બની શકે છે, અને આ ક્રેડિટ સ્કોરના આધારે આપણે અન્ય બિઝનેસ લોન લેવી હોય અથવા તો પર્સનલ લોન લેવી હોય કે પછી કાર લોન લેવી હોય તો આપણે સરળતાથી માર્કેટ રેટ પ્રમાણે ઓછા ડોક્યુમેન્ટેશન દ્વારા આપણે લોન મેળવી શકીએ છીએ. આ પણ હોમ લોનનો ખૂબ સારો ફાયદો છે. હવે આપણે હોમ લોન માટેની બેસ્ટ બેંકની ચર્ચા કરીએ તે પહેલાં તમે જો આપણી ચેનલ જેકે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરવી તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દેશો કે જેથી આવા જ માહિતીસર વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હવે આપણે આપણી કામની વાતના મૂળ મુદ્દાની વાત કરીએ કે હોમ લોન લેવા માટેની બેસ્ટ બેંકની પસંદગી આપણે કયા કયા ફેક્ટરને આધારે કરવી જોઈએ. આ બાબતે કમ્પેરિઝનનું પ્રથમ ફેક્ટર આવે છે ઇન્ટરેસ્ટ રેટ. આ બાબતે આપણે લાપરવાહ હોઈએ છીએ, વધારે નથી હોતા પરંતુ થોડાક લાપરવાહ હોઈએ છીએ. હોમ લોન લેવામાં આપણે એટલા ઉતાવળ કરી દઈએ છીએ કે આપણે 0.25 કે 0.30% જેટલું ઇન્ટરેસ્ટ આપણે વધારે પણ ચૂકવતા હોઈએ છીએ. પરંતુ જો આપણે 40-50 લાખની લોન લઈએ છીએ અને 25 વર્ષનો જો આપણો ટેન્યોર છે તો આ ડિફરન્ટ લગભગ 2 થી 3 લાખનો થશે. એટલે કે આ લોન દરમિયાન આપણે 2 થી 3 લાખ વધારે ચૂકવવાના થશે. આથી ઇન્ટરેસ્ટ રેટ બાબતે આપણે ખૂબ કરકસરપૂર્વકનો નિર્ણય લેવો જોઈએ. હવે આપણે વાત કરીએ કે અત્યારે ટોચની જે બેંકો છે તેમાં કેટલું ઇન્ટરેસ્ટ આપણને ઓફર કરવામાં આવે છે હોમ લોન બાબતે. તો આ લિસ્ટમાં આપણે જોઈ શકશું કે 8.30 થી 10.95%ની રેન્જ આપણને જોવા મળે છે, જેમાં બેંક ઓફ ઇન્ડિયામાં આપણને 8.30 થી 10.75 અને HDFCમાં 8.35 કરતાં વધારે આ સૌથી ઓછી રેન્જ છે. જ્યારે IDFC અને ICICI બેંકમાં આપણે 8.75 કરતાં પણ વધારે ઇન્ટરેસ્ટ આપણે ચૂકવવાનું થાય છે. અહીંયા આપણે જોઈશું કે દરેક બેંકમાં આપણને ઇન્ટરેસ્ટ રેટની એક રેન્જ જોવા મળે છે. જેમ કે બેંક ઓફ ઇન્ડિયામાં 8.30 થી 10.75 છે, BOBમાં 8.40 થી 10.90 છે. એ રીતે આ એટલા માટે કે આપણને જે લોનનું ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરવામાં આવે છે તે આપણા સિબિલ સ્કોર અથવા તો આપણા ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટને આધારે આપણને ઓફર કરવામાં આવતું હોય છે. એટલે કે જો આપણો સિબિલ સ્કોર આપણે 800 કરતાં વધારે મહિનો મેન્ટેન કરતા હોઈએ તો આપણને સૌથી ઓછા ઇન્ટરેસ્ટની એટલે કે 8.30-35માં પણ આપણને લોન મળી શકે છે. પરંતુ જો આપણો સિબિલ સ્કોર 650 કરતાં પણ ઓછો છે તો આપણે 10 થી 11% જેટલું ઊંચું ઇન્ટરેસ્ટ આપણે ચૂકવવાનું થાય છે. અહીંયા બેંકો દ્વારા જે આપણને ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરવામાં આવે છે તે નેગોશિયેબલ હોય છે. એટલે કે ધારો કે આપણે HDFC બેંકમાં જ લોન લેવી છે પરંતુ તેમાં ઇન્ટરેસ્ટ રેટ આપણને 8.5 ઓફર થાય છે અને બેંક ઓફ ઇન્ડિયામાં આપણને 8.30 પણ લોન મળે છે. આવા કિસ્સામાં આપણે બેંક ઓફ ઇન્ડિયાનો ઓફર લેટર આપણે HDFCને બતાવીને આપણે તેની સાથે નેગોશિયેટ કરી શકીએ છીએ કે મને પણ 8.30 તમે ઓફર કરો.
તો આ બાબત પણ આપણે શક્ય બને છે મોટાભાગના કિસ્સાઓમાં. અહીંયા આપણે એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે આપણે 3 થી વધારે બેંકમાં ક્યારેય એકસાથે ઇન્ક્વાયરી ન કરવી જોઈએ. તેનું કારણ એ છે કે જો બધી બેંકો એકસાથે 4-5 બેંકો ક્રેડિટ રેટિંગ એજન્સીને પોતાની રિક્વેસ્ટ મોકલશે તો આ આપણો ક્રેડિટ સ્કોર ઓછો થઈ શકે છે. આથી આવી ભૂલ ન કરતા આપણે ઓછામાં ઓછી 2 કે 3 બેંકમાં ઇન્ક્વાયરી કરવી જોઈએ. હવે ત્યાર પછીનું ફેક્ટર આવે છે પ્રોસેસિંગ ફી બાબતે, જે ખૂબ મહત્વનું છે. આથી જ આપણે આ જે ઇન્ટરેસ્ટ રેટનું આપણે લિસ્ટ જોયું તેમાં પ્રોસેસિંગ ફીની કોલમ પણ આપણે એડ કરી દઈએ છીએ. જેમાં આપણે જોઈ શકીએ છીએ કે મોટાભાગની બેંકોમાં 0.50% જ આપણે પ્રોસેસિંગ ફી ચૂકવવાની થાય છે અને મિનિમમ અને મેક્સિમમની તેમાં લિમિટ પણ હોય છે. પરંતુ બેંક ઓફ બરોડા અને પંજાબ નેશનલ બેંકમાં થોડીક ઓછી છે, એટલે કે BOBમાં 0.25 અને પંજાબ નેશનલ બેંકમાં 0.35 આપણને ઓફર થાય છે. BOBમાં મિનિમમની લિમિટ વધારે છે, 8500 છે. એટલે આપણે જો 34 લાખ કરતાં ઓછી લોન લેવી હોય તો આપણે PNBમાં લઈ શકીએ છીએ, કારણ કે જો 34 લાખની સુધીની લોન લઈશું તો આપણે 8500 તો ચૂકવવાના થશે. બીજી બાજુ IDFC ફર્સ્ટ બેંકમાં સૌથી વધારે પ્રોસેસિંગ ફી છે, જેમાં 2% સુધીની રેન્જ આપણને જોવા મળે છે, જેમાં આપણે નેગોશિએટ પણ કરી શકીએ છીએ. ઇન્ટરેસ્ટ રેટ પછી પ્રોસેસિંગ ફી લોન કમ્પેરિઝનનું સૌથી મહત્વનું ફેક્ટર છે, જેને આપણે મિનિમાઇઝ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યાર પછીના મહત્વના ફેક્ટર છે લોનની અમાઉન્ટ અને લોનનો ટેન્યુર. મોટાભાગની બેંકો આપણી પ્રોપર્ટીની વેલ્યુના 90% લોન આપતી જ હોય છે, જેમાં અપર લિમિટ 10 કરોડની હોય છે. પરંતુ અહીંયા બેંકો આપણા ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટને પણ ચેક કરે છે કે આપણી આવક કેટલી છે અને આપણે કેટલો EMI ભરી શકીશું. બેંકો દ્વારા ઓવરઓલ એવા થંબ રૂલને પણ ફોલો કરવામાં આવે છે કે વ્યક્તિ તેની આવકના 50% EMI ભરી શકે છે. પરંતુ આપણે અહીંયા વધારે કન્ઝર્વેટિવ બનીને આપણે 40% કરતાં આપણો EMI ક્યારે વધારવો જોઈએ નહીં, જો આપણે લાંબા સમય તણાવ મુક્ત રહેવું હોય તો. આની ચર્ચા આપણે પ્રથમ ઘર ક્યારે ખરીદવું જોઈએ તેના વિડીયોમાં આપણે કરેલી, તે ન જોયો તો આ વિડીયો જોયા પછી તમને આઈ બટનમાં તેની લિંક મળી જશે. બધી બેંકો દ્વારા આપણને લગભગ 30 વર્ષ સુધીનો હોમ લોનનો ટેન્યુર આપણને ઓફર થાય છે. આથી આપણે જો આપણા EMI 40% કરતાં વધી જતો હોય આપણે સેલેરી કરતાં, તો આપણે ટેન્યુરને વધારીને તેને ઘટાડી પણ શકીએ છીએ. અહીંયા આપણે એક વાત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે આપણે શરૂઆતમાં જેટલો ટેન્યુર રાખ્યો હોય, લોન લીધા પછી તેને આપણે વધારી શકતા નથી, પરંતુ ઘટાડી શકીએ છીએ. આથી ટેન્યુરની પસંદગી કરવા માટે આપણે ખૂબ સાવચેત રહેવું જોઈએ. હવે ત્યાર પછીનો મુદ્દો આવે છે કે હોમ લોન લેવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, અથવા તો બેંક દ્વારા કયા કયા ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. તો આ લગભગ દરેક બેંકમાં એક સરખા જ હોય છે. જે સૌથી પહેલાં તો નોર્મલ ડોક્યુમેન્ટ માગે છે, એપ્લિકેશન ફોર્મ અને તેની સાથે સાથે પાન કાર્ડ, આધાર કાર્ડ અને જન્મ તારીખનો પુરાવો માગી શકે છે. ત્યાર પછી ઇન્કમ પ્રૂફ માગે છે, આપણી સેલેરી સ્લીપ માગે છે, બેંક સ્ટેટમેન્ટ માગે છે, અથવા તો આપણા ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ જેમ કે બેલેન્સ શીટ છે, કોમ્પિટિશન છે, કે પછી આપણો કેપિટલ એકાઉન્ટ છે કે પ્રોફિટ લોસ એકાઉન્ટ છે, અને તેની સાથે સાથે ઇન્કમ ટેક્સના રિટર્ન પણ માગે છે. ત્યાર પછી તે પ્રોપર્ટી પ્રૂફ પણ માગી શકે છે, જે આપણે મિલકત લીધેલી હોય તેનો સેલ ડીડ છે, તેનો પોઝેશન લેટર છે, કે પછી વેલ્યુએશન સર્ટિફિકેટ છે. ડોક્યુમેન્ટ તો બધી બેંક દ્વારા એક સરખા જ માંગવામાં આવતા હોય છે, પરંતુ કેટલીક બેંકો દ્વારા લીગલ વેરિફિકેશન ચાર્જના હેડિંગ હેઠળ આનો અલગ ચાર્જ પણ લેવામાં આવે છે. આથી આ બાબત પણ આપણે જ્યારે હોમ લોન લઈએ છીએ તેની કમ્પેરિઝનમાં ઉમેરવો જોઈએ કે કઈ બેંક દ્વારા કેટલો લીગલ વેરિફિકેશન ચાર્જ લેવામાં આવે છે. કેટલીક બેંકો દ્વારા લીગલ વેરિફિકેશન ચાર્જ પ્રોસેસિંગમાં ઇન્ક્લુડ કરેલો હોય છે, આથી આવી બેંકમાં આપણે લોન લેવી પ્રિફરેબલ છે. હવે આ બધા ફેક્ટર લગાવીને આપણી પાસે જે બેંકોનું લિસ્ટ આવે છે તે છે બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ બરોડા અને પંજાબ નેશનલ જેવી નેશનલાઇઝ બેંક, અને HDFC અને LIC જેવી પ્રાઇવેટ બેંક અથવા તો NBFC. હવે આ 5માંથી આપણે સૌથી પહેલાં તો કોઈ એક બેંકનો સારો ઓફર લેટર લાવવાનો છે, વધારેમાં વધારે નેગોશિએટ કરીને. ત્યાર પછી આપણે જે બેંકમાં લોન લેવા માંગતા હોય અથવા તો આપણને એવું લાગતું હોય કે આ બેંકની સર્વિસ ખૂબ સારી છે, તો તે બેંકમાં આપણે એપ્લાય કરવાનું છે. અને તેની સાથે જે આગળની બેંકનો આપણને ઓફર લેટર મળેલો છે તેને બતાવીને આપણે નેગોશિએટ કરીને આપણે લોન મેળવી શકીએ છીએ. આ વિડીયોમાં આપણે જોયું કે કઈ રીતે આપણે ઇન્ટરેસ્ટ રેટ છે, પ્રોસેસિંગ ફી છે અને લીગલ ચાર્જ છે, આ બધાની કમ્પેરિઝન કરવાની છે. સાથે સાથે આપણે પ્રીપેમેન્ટ ચાર્જની પણ કમ્પેરિઝન કરવી જોઈએ કે જો આપણે કોઈ લોન વહેલી ભરપાઈ કરી દઈએ છીએ તો જે તે બેંક આપણી પાસે અલગથી કોઈ પેનલ્ટીના પૈસા તો નથી લેતી ને. આ ઉપરાંત આપણે જ્યારે લોન મેળવવાના છેલ્લા તબક્કામાં હોઈએ છીએ તે પહેલાં આપણે લોન એગ્રીમેન્ટને ખૂબ જ બારીકાઈથી આપણે વાંચવો જોઈએ. લોન મેળવવામાં આપણે ભલે 2-3 દિવસ મોડું થાય, પરંતુ આ મુદ્દાને આપણે ક્યારેય ભૂલવો જોઈએ નહીં. જો આપણે કોઈ ટર્મ ન સમજાય તો બેંક સાથે આપણે ડિસ્કસ પણ કરી શકીએ છીએ. તેમ છતાં જો તમારા પ્રશ્નોનો સમાધાન ન આવે તો આપણી ચેનલના કોમેન્ટ સેક્શનમાં પણ તમે પ્રશ્ન પૂછી શકો છો. તમારા પ્રશ્નોનો જલ્દીમાં જલ્દી જવાબ મળે તે બાબતે હંમેશા અમે પ્રયત્નશીલ હોઈએ છીએ. જો તમને આજની કામની વાત કામની લાગી હોય તો તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેઓ હોમ લોન લેવા માંગતા હોય અથવા તો હોમ લોન લીધેલી હોય, કે જેને બધાને આ માહિતીનો લાભ મળે. જે આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે જે તમારે પણ પૂરો કરવાનો છે. જો તમે હજી JK ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દેશો કે જેથી આવા જ માહિતી સભર વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.